તો આજે આપણે પાત્રા બનાવતા શીખીશું. તો વીરકૃપા કિચનમાં તમારું સ્વાગત છે અને વિડીયોને એન્ડ સુધી જોજો. આડવીના પત્તા છે, પાત્રા બનાવવાના છે. એના માટે આપણે નસ કાપશું. આ નસો બધી કાઢી લઈશું. ઝીણી હોય તો ચાલે, જાડી હોય લઈ લેવાની. પત્તાને આ રીતે ધોઈ નાખો. ચણાનો લોટ લીધો છે. નમક પ્રમાણસર નમક લેવાનું તમારે. વધારે લોટ છે એટલે વધારે લીધું છે. ખારો એટલે સાડીના ફૂલ ખારો નાખ્યું છે. હલ્દી, ધાણા જીરું, પ્રમાણસર મરચું મેં તો વધારે લીધું છે. તમારે જેટલું જોઈતું હોય લઈ શકો છો. એની અંદર નાખી છે ખાંડ. પ્રમાણસર ખાંડ લેવાની છે, બહુ ગળ્યું નહીં, બહુ. કાળા મરીનો ભૂક્કો, કાળા મરીનો ખાંડીને દરેલું નાખ્યું છે. કાળા મરી, હવે નાખશું 2 લીંબુ અંદર, રસ લીંબુ. બીજ હોય તો અંદરથી કાઢી લેવા. તો હવે આપણે આ લોટને મિક્સ કરી દઈશું. તો થોડું પાણી નાખવું જેથી લોટમાં મસ્ત મિક્સ થઈ જાય. અને લોટને આપણે પાતળો એવો બનાવવાનો છે. ધીરે ધીરે પાણી નાખતા જજો અને મિક્સ કરતા રહેજો. બસ આ રીતના પાણી નાખતા જવું, લોટ મિક્સ કરતું જવું. જેથી મસ્ત એવો લોટ આપણે પાતળો કરવો પડશે, કેમ કે આપણે પત્તા ઉપર એને લગાવવાનો હોય છે છેલ્લે. આને થોડી વાર ઢાંકી દઈશું. પાણી વેળ્યું છે. હવે આપણે લોટ સમો થાય ત્યાં સુધી આપણે ગરમ મૂકી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે લીંબુ નાખવાથી નીચે કાળું થતું નથી સ્ટીલ, એટલા માટે લીંબુ ચીરી નાખી છે. સરખો કરી દીધો છે, થોડો પતલો. સહેજ પાણી વેળવું હોય તો મેળવી શકો છો. વેળી દીધું મેં સહેજ. આ રીતે લગાવી દો. આ રીતે બીજું પણ પત્તું લગાવી શકો છો તમે. આ રીતે મૂકી દો. ગંગુડેલી છે. આ રીતે આપણે કાઢી લઈશું. આ રીતે કાપી દો. ચલો આપણે
સરકાઈ દઈશું. 3 ચમચા જેવું તેલ મૂકશું. રહી મરચું નાખીશું. ધાણા જીરું, મીઠું, અડધી ચમચી જેવું મીઠું નાખીશું. થોડી ખાંડ નાખી દઈશું. અડધી ચીની લીંબુ નીચી દઈશું. વઘાર્યા પછી પણ નીચે હોઈ શકાય છે. રહી ફૂટી ગઈ છે. હવે આપણે નાખશું અંદર જીરું, હિંગ, લાલ મરચાં, થોડા વરિયાળી, થોડું તલ. હવે આપણે નાખીએ મરચાં લીલા. આ રીતે વાળીશું. ગાર્નિશ કરી દઈશું. કોથમીર નાખી તૈયાર.